નમસ્તે વિદ્યાર્થીની બહેનો, આપણે આજે ચેપ્ટર નંબર 6 દોરવણી વિશે ચર્ચા કરીશું. હવે આપણે અગાઉ સંચાલનના કાર્ય જોયા હતા, જેમાં આયોજન, પ્રબંધ, કર્મચારી વ્યવસ્થા, અંકુશ વગેરેનો સમાવેશ થાય છે. હવે આ બધા કાર્યોમાં જો આપણે દોરવણીને ધ્યાનમાં નહીં લઈએ તો કોઈ પણ કાર્ય છે એ સંચાલનનું કાર્ય યોગ્ય રીતે થઈ શકશે નહીં. તો પહેલાં તો દોરવણી એટલે શું? તો કે દોરવણી એટલે આપણે એને કહેવાય ને કે લાઈન દોરી આપવી. લાઈન દોરી આપવી એટલે કે સમજાવવું, એનું માર્ગદર્શન કરવું, બરાબર. હવે તમે અહીંયા શાળામાં અત્યારે તો અભ્યાસ કરવા નથી આવતા, આપણે ઓનલાઈન અભ્યાસ કરીએ છીએ, પણ અત્યારે હું તમારી સાથે જે કામ કરું છું એને પણ આપણે એ એક પ્રકારનું શું કહી શકાય, તો કે મેં તમને દોરવ્યા, બરાબર. જે અભ્યાસક્રમ છે એમાં મેં તમને માર્ગદર્શન આપ્યું, એટલે મેં તમને શું આપી કહેવાય? દોરવણી આપી કહેવાય. કર્મચારીને સોંપેલું કામ કરાવવું એને શું કહેવાય? દોરવણીનું કામ, કાર્ય. મારી નીચેના કર્મચારી છે, હું એના પાસે જે કંઈ પણ કામ કરાવવા માટે જે કંઈ પણ સૂચનો આપીશ, માર્ગદર્શન આપીશ, અને ત્યારબાદ એ માર્ગદર્શન આપ્યા બાદ દેખરેખ રાખીશ, એ સંપૂર્ણ કાર્યને શું કહેવામાં આવે છે? દોરવણી કહેવામાં આવે છે. સંચાલકે પોતાના હાથ નીચેના માણસો પર દેખરેખ રાખી, એને સૂચનો આપવા, હુકમ આપવા, એને નેતાગીરી પૂરી પાડવી, આ બધાનો સમાવેશ ક્યાં થાય છે? દોરવણીમાં થાય છે, બરાબર. દોરવણીને કારણે તો કે સંચાલકો દ્વારા જે દોરવણી આપવામાં આવે છે એને કારણે કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો થાય છે, બરાબર. હવે જો દોરવણી આપનાર સક્ષમ વ્યક્તિ હોય તો સામાન્ય કક્ષાનો કર્મચારી પણ પેઢીમાં ઉત્તમ પરિણામ લાવી શકશે. પણ એની બદલે જો દોરવણી આપનાર જે સંચાલક હોય કે જે કર્મચારી હોય એ બિનકાર્યક્ષમ હશે તો સારા એવા કર્મચારી પાસેથી પણ આપણે અપેક્ષિત કાર્ય કરાવી શકશું નહીં. એટલે સંચાલન માટે શું જરૂરી છે? તો કે સક્ષમ દોરવણી આપવી, એટલે કે માર્ગદર્શન આપનાર વ્યક્તિ છે એ યોગ્ય રીતે માર્ગદર્શન પૂરું પાડે. ધંધાકીય એકમમાં દોરવણી અને માર્ગદર્શન પૂરા પાડવાનું કાર્ય યુદ્ધમાં વ્યૂહરચના જેવી ઘડવા જેટલું અઘરું છે એટલું જ અઘરું કાર્ય દોરવણી આપવાનું છે, બરાબર. એમાં સાધન સામગ્રી અને માનવ શક્તિઓના ઉપયોગ, વિશિષ્ટ પ્રથાઓ કેન્દ્રિત કરવા માટેના સ્થાનો, અર્થતંત્રની ગૂંચવણભરી બાબતો, ધંધાકીય એકમના સાતત્યો વગેરેની વિચારણા કરી અને પછી આદેશો આપવાની નૈતિક અને વૈધિક જવાબદારીનો સમાવેશ થાય છે. હવે અર્થની વાત કરીએ તો દોરવણીનો સામાન્ય અર્થ એટલે શું? તો કે કર્મચારીઓને પહેલાં તો માર્ગદર્શન આપો, પછી એને કામગીરીથી વાકેફ કરો એટલે પરિચિત કરાવો, અને એમના ઉપર દેખરેખ રાખી અને એના કાર્ય જુસ્સાને ટકાવી રાખો. એટલે કે માર્ગદર્શન આપો, એને કામગીરીથી પરિચિત કરાવો, અને ત્યારબાદ પાછું દેખરેખ આપો. ખાલી માર્ગદર્શન આપવાથી કામ પૂરું થતું નથી. ત્યારબાદ બીજો અર્થ આપ્યો છે, કર્મચારીઓને ધ્યેયપૂર્તિ માટે માર્ગદર્શન આપવાનું કાર્ય એટલે દોરવણી, એને સમજાવવું, એને માર્ગદર્શન આપવું. કુન્સ એન્ડ ઓડોનેલના મત મુજબ દોરવણી એટલે તો કે તાબેદારોને માર્ગદર્શન આપવું અને એના ઉપર દેખરેખ રાખવું. ટૂંકમાં તમારે શું યાદ રાખવાનું છે? દોરવણી એટલે નીચેના કર્મચારીઓને, આપણાથી નીચેના કર્મચારીઓને માર્ગદર્શન આપી અને એનું દેખરેખ રાખવી, એટલે દોરવણી. દોરવણી એવું કાર્ય છે કે નક્કી કરેલા ઉદ્દેશ્યો સિદ્ધ કરવા માટે મદદ દેશોને આદેશ આપવામાં આવે છે, એટલે કે હુકમ આપવામાં આવે છે, અને પાછું નિરીક્ષણ રાખવામાં, એટલે કે દેખરેખ રાખવામાં આવે છે. ત્યારબાદ લાક્ષણિકતાઓ. તો લાક્ષણિકતાઓની વાત કરીએ તો હેતુલક્ષી પ્રવૃત્તિ છે. દોરવણીનો હેતુ શું છે? તો કે કર્મચારીઓને માર્ગદર્શન આપીને પ્રોત્સાહન આપો. એનાથી શું થાય? તો કે કર્મચારીઓમાં કાર્યનો જુસ્સો વધશે અને જે પેઢીના હેતુઓ છે, ધ્યેય છે, એ પૂર્ણ કરવામાં દોરવણી છે એ મદદરૂપ બનશે. એટલે દોરવણી એ હેતુલક્ષી પ્રવૃત્તિ છે. ત્યારબાદ શું કહે છે કે સંચાલનની બધી સપાટીએ થતું કાર્ય છે. એટલે કે ઉચ્ચ સપાટી છે એનાથી નીચેના કર્મચારીઓને દોરવણી આપશે, એટલે કે મધ્ય સપાટીને આપશે. મધ્ય સપાટી છે એ તળ સપાટીના કર્મચારીઓને દોરવણી આપશે, અને તળ સપાટી એના નીચેના જે કામદારો અને કર્મચારીઓ કામ કરે છે એને દોરવણી આપશે. એટલે સંચાલનની દરેક સપાટીએ, તળ સપાટી, મધ્ય સપાટી અને ઉચ્ચ સપાટી, ત્રણે ત્રણ સપાટી પર દોરવણીનું કાર્ય થતું હોય છે. સતત ચાલતી પ્રક્રિયા, બરાબર. જ્યાં સુધી પેઢી કામ કરશે, પેઢી ચાલુ રહેશે, પોતાની પ્રવૃત્તિઓ ચાલુ રાખશે, ત્યાં સુધી દોરવણીનું કાર્ય પણ સતત ચાલ્યા જ કરશે. કાર્યો પર દેખરેખ, બરાબર.
દોરવણી આપવી એટલે મેં તમને અગાઉ કીધું પ્રસ્તાવના કે માત્ર માર્ગદર્શન આપીને હુકમ આપીને કાર્ય પૂરું નથી થતું, પણ જે આપણે હુકમો આપ્યા, જે માર્ગદર્શન આપ્યું એ મુજબ પાછું સૂચનાઓ મુજબ હુકમ પ્રમાણે કાર્ય થાય છે કે નહીં એનું દેખરેખ પણ આ દોરવણીની અંદર રાખવામાં આવે છે. વિશાળ કાર્યક્ષેત્ર, બરાબર, વિશાળ કાર્યક્ષેત્ર એટલા માટે કીધું છે કે આમાં માત્ર કર્મચારીઓને માર્ગદર્શન કે શિખામણ કે હુકમો નથી આપવાના, પણ જે એકમ માટે નિર્ણયો લેવામાં આવે છે એની સમજૂતી આપવાની છે અને એનો અસરકારક અમલ થાય છે કે નહીં એનો દેખરેખ પણ રાખવાનું છે. માહિતી સંચાર, તો આપણે સરળતાથી આમાં જોઈ શકીએ છીએ કે દોરવણીમાં કામ શું કરીએ છીએ, તો કે એક સપાટીથી બીજી સપાટી આપણે માહિતી પહોંચાડીએ છીએ, બરાબર. એટલે શું થાય છે, દોરવણીની અંદર માહિતીનો સંચાર થાય છે, આપણાથી નીચેના કર્મચારીઓને યોગ્ય સમયે યોગ્ય માર્ગદર્શન આપીએ, બરાબર. એટલે હુકમો અને માર્ગદર્શન આપવા હોય તો માહિતી સંચારની એ પૂર્વ શરત ગણાય. પ્રોત્સાહન, હવે આપણે કર્મચારીઓને વધુ સારું કાર્ય કરે એના માટે માર્ગદર્શન આપશું તો શું થશે, તો કે એનાથી એનો જુસ્સો વધશે અને કર્મચારી છે એ કામ કરવા માટે પ્રેરાશે, અને ઉપરી અધિકારીઓ એને વ્યક્તિગત માર્ગદર્શન આપે જેનાથી એના મનમાં રહેલા પ્રશ્નો અને દ્વિધાઓ શું થાય છે, દૂર થાય છે. દૂર થાય એટલે એ વધુ સારું કાર્ય કરી શકે. ત્યારબાદ તો કે નિમ્નગામી પ્રવૃત્તિ છે, એટલે કે સંચાલનની બધી સપાટીએ થતો આ કાર્ય જેવું જ નિમ્નગામી, એટલે કે ઉપરથી નીચેની તરફ ચાલતી આવતી પ્રવૃત્તિ છે દોરવણીએ. ઉચ્ચ સપાટી તળ સપાટી તરફ પ્રવાહ વહે અને તળ સપાટી ઉચ્ચ સપાટી છે એ મધ્ય સપાટી અને મધ્ય સપાટીએથી તળ સપાટી તરફ આ દોરવણીનો પ્રવાહ છે એ ચાલુ રહે છે, એટલે એને નિમ્નગામી પ્રવૃત્તિ કીધી છે. ત્યારબાદ આગળ આવે છે સંચાલકીય કાર્ય. દોરવણીમાં શું કામ કરવાનું છે, તો કે દોરવણીમાં માર્ગદર્શન આપવાનું છે, દેખરેખ રાખવાની છે, બરાબર. એટલે આયોજન, પ્રબંધ, કર્મચારી વ્યવસ્થા, સંકલન, માહિતી પ્રેષણ, અંકુશ વગેરે જેવું દોરવણી છે એ એક સંચાલનનું કાર્ય છે. ત્યારબાદ હવે આવે છે દોરવણીનું મહત્ત્વ. દોરવણીને કારણે સૌથી મોટો ફાયદો શું થાય, તો કે કર્મચારીની કાર્યક્ષમતામાં વધારો થાય. કઈ રીતે, તો આપણે હમણાં લક્ષણોમાંય વાત કરીએ જ કે આપણે દોરવણી આપશું કર્મચારીને એટલે એના મનમાં જે પ્રશ્નો રહેલા છે એ દૂર થશે અને એને યોગ્ય દોરવણી મળતા એનો કાર્યનો જુસ્સો વધશે અને એની કાર્ય કરવાની ક્ષમતામાં પણ વધારો થશે. ત્યારબાદ તો કે કાર્યક્ષમતાનું વિશ્લેષણ કરવું, એટલે દોરવણી દ્વારા કર્મચારી જે કાર્ય કરે છે એનું પાછું આપણે દેખરેખ રાખીએ છીએ, એનું મૂલ્યાંકન કરીએ છીએ કે જે કાર્ય કર્યું છે એ બરાબર છે કે નહીં, કેટલા પ્રમાણમાં કર્યું છે, એની કાર્યક્ષમતા વધી કે નહીં, બરાબર. એટલે દોરવણીને કારણે ભેગું ભેગું શું થાય છે, તો કે કર્મચારીની કાર્યક્ષમતા વધે છે અને સાથે સાથે એના કાર્યમાં કાર્યક્ષમતાનું વિશ્લેષણ થઈ જાય છે દેખરેખ કરવાને કારણે. કર્મચારીઓને પ્રોત્સાહન, તો કર્મચારીઓને યોગ્ય કાર્ય પદ્ધતિ અને નીતિ નિયમોથી આપણે પરિચિત કરાવીએ અને એના બધા પ્રશ્નો દૂર કરીએ એટલે એને કામ કરવા માટેનું શું મળે છે, પ્રોત્સાહન મળે છે. અસરકારક આયોજન, ધંધાકીય એકમના બધા જ કાર્ય માટે આયોજન જરૂરી છે. આયોજન કોઈ એક વ્યક્તિ તો ન કરી શકે, બધું જ આયોજન એક વ્યક્તિ દ્વારા ન થઈ શકે, તો આયોજન કરનાર અધિકારી મદદનીશો દ્વારા જો જરૂરી માહિતી એકત્રિત કરીને આયોજન કરે તો આયોજન દ્વારા પણ નિર્ધારિત ધ્યેય છે એ પારકું પાડી અને દોરવણી દ્વારા આપણે એ કાર્યને પૂરું કરી શકીએ છીએ. અસરકારક વ્યવસ્થા તંત્ર, દોરવણીને કારણે કર્મચારીને સત્તા અને જવાબદારીનો ખ્યાલ આવશે, આપણે એને માર્ગદર્શન આપશું અને આ ઉપરાંત અધિકારીઓના હુકમો અને સૂચનોનું યોગ્ય રીતે પાલન કરશે જેથી સમગ્ર વ્યવસ્થા તંત્ર છે એ અસરકારક રીતે કાર્ય કરશે. આગળ સંકલન અને સહકાર, દોરવણી દ્વારા કર્મચારીઓના કાર્યનું સંકલન એટલે શું કરવામાં આવે છે, જોડાણ. કઈ રીતે, તો કે કર્મચારી પોતાનો વ્યક્તિગત ધ્યેય હોય એને પેઢીના ધ્યેય સાથે જોડી દેવામાં આવે છે, જેને કારણે શું થાય છે, તો કે કર્મચારીનો ધ્યેય પેઢીના ધ્યેય સાથે જોડી આપણે માર્ગદર્શન આપીને જોડી દેશું એને કારણે, તો કે કર્મચારી પોતાનો ધ્યેય પૂર્ણ કરવા જશે એટલે પેઢીનો ધ્યેય પણ પૂર્ણ થઈ જશે. એટલે દોરવણી આપનાર નેતા તેના તાબેદારોના કાર્યોનું શું કરતા હોય છે, સંકલન, કે જેથી કર્મચારીના ધ્યેયની સાથે સાથે પેઢીનું ધ્યેય પણ પૂર્ણ થાય. અંકુશનું કાર્ય, તો આપણે અગાઉ આવ્યું જ વારંવાર કે દોરવણીમાં માર્ગદર્શન સાથે સાથે દેખરેખ પણ રાખવામાં આવે છે, એટલે કર્મચારીની જો કંઈ ભૂલો અને ખામીઓ હશે તો એને નિવારી અને અંકુશનું કાર્ય છે એ અસરકારક બની શકે છે. કાર્ય જુસ્સામાં વધારો, બરાબર. દોરવણી આપવાથી કર્મચારીઓનો કાર્ય પ્રત્યેનો અભિગમ બદલાય છે, રુચિ વધે છે, અવરોધો ઊભા
થાય તો કર્મચારી તેનો ઉકેલ લાવી શકે છે અને પરિણામને કર્મચારીનો જુસ્સો વધે છે. વિચલનોની શોધ. વિચલન એટલે અવરોધક બાબતો. પેઢીના વિકાસમાં ધ્યેય પ્રાપ્તિમાં જે અવરોધો આવે છે એ નિર્ધારિત ધ્યેય પ્રમાણે જ કાર્ય થાય છે કે નહીં તે દોરવણી દ્વારા એનું નિરીક્ષણ કરવામાં આવે છે. જેથી તો કે અનિચ્છનીય વિચલનોને પ્રાથમિક તબક્કામાં જ શોધી શકાય છે અને યોગ્ય પગલાં લઈ એનું નિયંત્રણ પણ કરી શકાય છે. બરાબર. તો અહીંયા આપણે દોરવણીનો અર્થ, લક્ષણો અને મહત્ત્વ વિશે ચર્ચા કરી. નમસ્તે.